ॐ सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति। ध्यान श्लोक ऐसा बोलो सी प्रमाण बोल जो मूले कल्पद्रुमस्य द्रुतकनकनिभम् मूले कल्पद्रुमस्य द्रुतकनकनिभम् चारुपद्मासनस्थम् वामाङ्कारूढगौरी कुचनिबिडभरा वामाङ्कारूढगौरी कुचनिबिडभरा भोग गाढ़ो बगूढ़ नानालंकार तंतम वर पर सुमृग नानालंकार तंतम भीतिहस्तं त्रिनेत्रं वंदे बालेन्दुमौलिं गजवदन गुहा वंदे बालेन्दुमौलिं श्लिष्टपार्श्वं महेशं साम्बो नः कुलदैवतं पशुपते साम्ब त्वदीया वयम् साम्बं स्तौमि सुरासुरो रघुगणाः साम्बेन संतारिताः साम्बायास्तु नमो मया विरचितम् साम्बात् परं नो भजे साम्बस्यानुचरोऽस्म्यहं मम रतिः साम्बे परब्रह्मणि मन्दारमालाकुलितालकायै कपालमालाङ्कितशेखराय दिव्याम्बरायै च दिगम्बराय नमः शिवायै च नमः शिवाय गजाननं भूतगणाधिसेवितम् कपेत्थजम्बो फलचारुभक्षणम् उमासुतं शाकनिनाशकारकम् नमामि विघ्नेश्वरपादपङ्कजम् श्रीपुष्पदन्त उवाच महिम्नः पारन्ते परमविदुषो यज्ञसदृशी अथावाच्य सर्वस्वमपि परिणामावधिगृहन् ममाप्येष स्तोत्रे हरनिरपवादः परिकरः अतीतपन्थानम् तव च महिमावान् मनसयोः अतव्यावृत्यायम् क्षतितमभिधत्ते श्रुतिरपि सकस्य स्तोतव्या कतिविधगुणकस्य विषयः पदे प्रवाचीने
अतीत पंथानं प्रवचन हिमावांग मनसयोः। तो आगे बढ़े, भगवान ने महिमा वो विलक्षण इतने गाय से कि भगवान अपने महिमा तो वाणी ने मन्नी मर्यादा के पार से वांग मनसयोः पंथानं अतीत वाणी ने मन्ना मार्ग गति अर्थात जिन वाणी के मन्ना पामी सके तो भाई केव रीते आपनो महिमा वर्णन करवामां आवे छे। शास्त्रो पण केवी रीते आपनो महिमा वर्णन करे छे। अतद्व्यावृत्यायं चकिदमभिदत्ते सुजरभि। अतद्व्यावृत्या जे अतदशयनी व्यावृत्ति थी, अतदशयना निषेधसी तत् एटले ब्रह्म। तो अतद एटले जे ब्रह्म नथी एना निषेधसी। टूंकमां नेति नेति अस्थूलम अनणु, टूंकमां आत्मा विषय पोताना विषय अनेक प्रकार भ्रम सेवा आवे छे। क्यों पुरुष छु स्त्री छु ऊंचो छु नीचो छु सुखी छु दुखी छु करता छु भोक्ता छु अनेक प्रकार भ्रम पोताना विषय सेवाए रहे छे। तो आ भ्रममांथी निवृत्त करवा माटे शास्त्र कहे छे तू आ नथी तू ते नथी। नेति नेति अस्थूल शरीर बनतू नथी सूक्ष्म शरीर बनतू नथी। ये प्रकार है आत्मा में है कि ब्रह्म में जे कहीं स्वाभाविक अध्यारोप तो अज्ञान ने कारण बदम निषेध करवा द्वारा ये ब्रह्म स्वरूप प्रकट करे। तो कि बराबर चालतो नहीं योगेश भाई ठीक करो चाहे बराबर विसलिंग तो खूब अतद्व्यावृत्या एटले तत् एटले ब्रह्म। अतद एटले जे ब्रह्म हिते व्यावृत्ति असात एना व्याव निषेध द्वारा। टूंकमां शास्त्र पासे पण ब्रह्मनु के आत्मानु परमात्मानु सीधे सीधू निरूपण करवानु कोई मार्ग नथी। एटला माटे चकितम विदत्ते श्रुतिरपि। श्रुति अर्थात वेद पण अत्यंत जरा चकित थईने कंईक संकोच साथे कंईक भयथी वास्तवमां परमात्मानु निरूपण करे छे। तो प्रकाशस्य अन्यादीन प्रकाशता मा भूति भयम्। तो परमात्मा स्व प्रकाश अर्थात इन्हें खरेखर तो प्रकाशित करवाने कोई जरूर ना थे। जो आज थोड़ा घनघोर वेदांत है और ग्रंथकार पहला शिवजी ना महिमानु वर्णन आर्य पहला करे छे। भगवान ना पारमार्थिक उत्तम स्वरूप नु पहला वर्णन करे छे। ये वर्णन में कुशलता भी करे छे कि केवी रीते भगवान नो महिमा वास्तव में गाई शकाय ज नहीं एम कही ने। भगवान बधा ज गान थी अने तेथी बधा ज विचार थी पर छे एम कहीने भगवान महत्व प्रकट करे छे। तो गए वक्त चर्चा करी थे जो भगवान नो शब्दों से वर्णन ना थी सके कि भगवान जो मन नो विषय ना बनी सके तो शास्त्र पछी निरूपण केम करी सके। कारण के निरूपण करवा माटे शास्त्र पासे शब्दो छे एटलुं ज नहीं परंतु जे भगवानो भक्त छे ए भगवान ने पामी केम सके। कारण के भगवान ने जाणवा माटे मन साधन छे। तो भगवान नु वर्णन करवा माटे वाणी साधन छे वक्ता पासे। ए वक्ता श्रोता ने पहोंचाडवा मांगतो होय छे भगवान नु स्वरूप। वक्ता अर्थात शुद्ध भगवान नु स्वरूप जाणे परंतु जे मन अनवाणी पर छे एने व्यक्त करा माटे एने श्रोताश्री पहुंचाड़ा माटे शब्द ज माध्यम छे। अने वही ए शब्द नु श्रवण करवा द्वारा जे श्रोता छे एने एने पोताना मन मां भगवान ने जाणवानो छे। तो वर्णन करवानुं साधन वाणी अने जाणवानुं साधन मन। अतीत पंथानं तवच महिमा वांग मनसयोः
भगवान आपनो महिमा तो वाणी अने मन आ बने मर्यादा थी पार छे, बने पहुंच थी पार छे, न तत्र चक्षुर गच्छति न वाक गच्छति न मन। उपनिषद कहे के भाई त्या चक्षु नी अर्थात ज्ञानेन्द्र नी पहुंच नथी, न वाक गच्छति वाणी नी अर्थात शब्द नी पहुंच नथी, न मन है त्या मन नी पहुंच नथी। આપણે ક્યાં નર્વસ થઈ જઈએ, ક્યાં તો કે ચાલો છોડો ત્યારે, કેવું નહીં એને છોડી દેવાથી ચાલતું હોત તો બહુ સારું, પણ એને છોડી દીધાથી ચાલતું એમ નથી, એના વગર ચાલે એમ નથી। આપણા જીવનમાં આ ભગવાન બહુ વણાઈ ગયો છે કે પ્રત્યેક કાર્યમાં, પ્રત્યેક ક્ષણમાં, પ્રત્યેક વિચારમાં, દરેકમાં એવો વણાઈ ગયો છે કે એના વગર જીવન હોઈ જ ના શકે। તો ભલે ને વણાઈ ગયો મારે શું, પણ નહીં એને જાણ્યા વગર ન ચાલે, એને બરોબર સમજ્યા વગર ન ચાલે, કારણ કે પરમાત્માને ન જાણવાને કારણે કે બરોબર ન સમજવાને કારણે જીવન બધી સમસ્યાઓ છે। તમે વિચાર કરો આપણા જીવનો કોઈ સંઘર્ષ હોય જ ના શકે ખરેખર, જો આપણે ઈશ્વરને બરોબર યથાર્થ જાણતા હોઈએ તો જીવનો કોઈ સંઘર્ષ જ ના હોય। અંતર બહિષ તત્સર્વ વ્યાપ્ય નારાયણ સ્થિત યચ્ચ કિંચિત જગત સર્વ દૃશ્યતે શ્રૂયતે વિવા, જે કઈ દેખાય છે, સંભળાય છે, પ્રત્યક્ષ છે, પરોક્ષ છે, એ બધાને અંદર અને બહાર વ્યાપ્ત કરીને ભગવાન નારાયણ કે શિવજી જ રહેલો છે એવું જો જ્ઞાન આપણને હોય તો। અહીં પણ જે ભગવત્તા બોલી રહ્યો છે એ શિવ છે, અને આ શ્રોતાઓ પણ શિવ છે, જે છે માત્ર એક પરમાત્માની અભિવ્યક્તિ છે, એ જ આ બધા ભિન્ન ભિન્ન વેશ લઈને વ્યવહાર કરી રહ્યો છે। સર્વાણિ રૂપાણિ વિચિત્ર ધીરહ નામાની કૃત્વા અભિવદન યદા હસ્તે, અધીર અર્થાત સર્વજ્ઞ પરમાત્માએ જ આ બધા રૂપનું સર્જન કરીને એ બધા નામ આપેલા છે, નામ ધારણ કરેલા છે, એમ જાત જાતના નામ ધારણ કરીને વ્યવહાર કરી રહ્યો છે, બસ એક જ છે એવું ધારો જ્ઞાન હોત તો કોઈ રાગ દ્વેષ હોય ખરા? રાગ ક્યારે હોય, કોઈ મને અનુકૂળ હોય કે રાગ હોય કે પ્રતિકૂળ દ્વેષ હોય, પણ તો બધા ભગવાન જ છે, મારું સ્વરૂપ છે, માટે હુમાં તો અનુકૂળતા પણ ના હોય, પ્રતિકૂળતા પણ ના હોય। ટૂંકમાં આપણે ઈશ્વરને બરોબર વાસ્તવિક જાણીએ તો અનુકૂળતા પ્રતિકૂળતા આ બધા ખ્યાલો દૂર થઈ જાય, રાગ દ્વેષ દૂર થઈ જાય, કામ ક્રોધ તમે કલ્પના કરો જીવન કેવું હોય, એ ક્રોધ જ નથી, ભલે ને પેલો માણસ જવા જ ના દે ને આગળ તમને ભલે ગમે તે, પણ ક્રોધ જ નથી, તમે જાણો ભલે આમ તમે જતો તમારે દેખતા બધું, પણ કઈ ધારો કે ક્રોધ જ નથી, કામ પણ રાગ દ્વેષ છે જ નહીં। શું ભગવાનની લીલા છે, વાહ ભગવાનની શું કળા છે, વિચાર કરો ને કેટલી બધી કુશળતા છે, એવું તમે ધારો કે આમ ભગવાનની તમે લીલા છે તમે ધારો કે માણી શકતા હો તો। તમે જીવનમાં કોઈ પ્રકારનું દુઃખ હોય, ક્યાંય સંઘર્ષ હોય, મને ક્યારે મારી સાથે સંઘર્ષ હોય નહીં, કદાચ બીજા સાથે સંઘર્ષ હોય, મારી સાથે હોય ના છે, અસર વાસ્તવમાં મારું જ રૂપ છે, એ પરમાત્મા જ મારો આત્મા છે, એ જાતનું જ્ઞાન જો હોય તો જીવનમાં કોઈ સંઘર્ષ ના હોય, કોઈ દુઃખ હોય નહીં, કોઈ ભય ના હોય, ચિંતા ના હોય। એટલે જ ભગવાનનો એક હાથ અભય હસ્ત છે, બીજો હાથ વરદ હસ્ત છે, ભગવાનની જેમ નિર્ભયતા છે અને બધા વરદાન એટલે બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ છે। ટૂંકમાં આપણે જીવનમાં જે ઈચ્છીએ છીએ કે કોઈ સંઘર્ષ ના હોય, શાંતિ હોય, સુખ હોય, આપણે ઈચ્છીએ તો છે, પણ એ સંઘર્ષમાંથી મુક્તિ કે શાંતિ કે સુખ ખરેખર તો ભગવાનને યથાર્થ રીતે જાણ્યા વગર થઈ જ ના શકે। જો જીવનમાં અશાંતિનું કશું કારણ હોત અને અશાંતિ હોત તો બરોબર છે, પરંતુ વેદાંતના કહેવા પ્રમાણે જીવનમાં અશાંતિનું કોઈ કારણ જ નથી અને છતાંય અશાંતિ છે। જો કારણ હોત અને અશાંતિ હોત તો બરોબર છે, પણ કારણ નથી ને અશાંતિ છે, એટલા માટે એ ભગવાનના વિશ્વનું જ્ઞાન છે, દૂર ન થાય ત્યાં સુધી જીવનમાં સુખ શાંતિ હોય જ ના શકે, બાકી બધું હોય તો એ સુખ શાંતિ ના હોય।
બધી સગવડ હોય, અનુકૂળતા હોય, વૈભવ હોય, સમૃદ્ધિ હોય, પ્રતિષ્ઠા બધું જ હોય, પરંતુ એ બધી વસ્તુ આપણને સુખ કે શાંતિ પ્રદાન કરવા સમર્થ નથી. બધી અનુકૂળતા કરી આપે, પણ સુખ અને શાંતિ તો માત્ર એક જ વસ્તુ પ્રાપ્ત થાય, એ સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. હોય તો જુદી વાત છે. માણસ ભલે સ્વર્ગમાં પણ જાય ને કદાચ એમ લાગે ચાલો, પણ ક્યાં સુધી? કહેવામાં આવ્યું ને, આપણે જોયું ને આત્મપુરાણમાં કે સ્વર્ગમાં જઈએ તો એ છું, ત્યાં તારતમ્ય હોય જ છે, ત્યાં પાછા મારા કરતા વધારે ઈશ્વરવાળા દેવતાઓ હોય, એટલે ત્યાં ઈર્ષ્યા હોવાની, તો ઇન્દ્ર હોય બધા નિંદર કરનાર હોય, એટલે ત્યાં ભય હોવાનો, ત્યાં પણ ઈર્ષ્યા હોય, ત્યાં પણ ભય હોય, ત્યાં પણ દ્વેષ હોય, તો પછી રહ્યું શું? એટલે કોઈ જગ્યા આ સંસારથી મુક્ત નથી. આ બ્રહ્મ ભુવના લોકા બ્રહ્મલોક સુધીના બધા આ સંસાર અંતર્ગત હોવાને કારણે કશી વસ્તુ સંસારથી મુક્ત નથી. આ ત્રણ ગુણનો પ્રભાવ વધે જ છે, તેથી માત્ર એ બધાથી મુક્ત થવા માટે આ ત્રણેય ગુણના પ્રભાવથી પર જે પરમાત્મા છે એ વાસ્તવમાં ક્યાંય દૂર નથી, હોત તો જુદી વાત છે. અતદ્વ્યાવૃત્યાયમ, આ રીતે શાસ્ત્ર ખરેખર તો આપણા મહિમાને પ્રકાશિત કરી રહ્યું છે કે તારી જાતને સતત તિરસ્કાર કરી રહ્યો છું, હું સતત કરતા છું, ભોગતા છું, આખો દાડો મારી જાત પર જ સતત મારો તિરસ્કાર કર્યા કરું છું. જયારે હું મારી જ કિંમત ના કરતો, મારો જ આદર ના કરતો, તો બીજા કોનો આદર કરવાનો? આમ સતત મારા પર હીનભાવનો આરોપ કર્યા કરું છું. મારે શાસ્ત્ર કહે નહીં, તું એ નથી, તું સ્થૂળ નથી, સૂક્ષ્મ નથી, સ્થૂળ શરીર નથી, સૂક્ષ્મ શરીર નથી, તું વક્તા નથી, શ્રોતા નથી, મનતા નથી, વિજ્ઞાત નથી, કરતા નથી, ભોગતા નથી, સુખી નથી, દુઃખી નથી, પિતા નથી, પુત્ર નથી. આવી રીતે અતદ વ્યાવૃત્યાયમ, જે આત્મા એની વ્યાવૃત્તિ દ્વારા અથવા બ્રહ્મ નેતિ નેતિ દ્વેવાવમ બ્રહ્મણ રૂપે મૂર્તમ છે અમૂર્તમ છે. આ ભગવાનના બે રૂપ છે, એક મૂર્ત અર્થાત જેણે રૂપ ધારણ કરેલું છે, અથવા જે સ્થૂળ છે, બીજું સૂક્ષ્મ છે. આ કાર્ય છે, કારણ છે, સ્થૂળ છે, સૂક્ષ્મ છે. આ ભગવાન આ સ્થૂળ ને સૂક્ષ્મ નો વેશ લઈને આવે છે, સીધે સીધો આવતો નથી, સીધો સીધો આવતો આપણે એને જાણી જ ના શકે, તો આપણે એ મન વાણીની પર છે. એટલા જ માટે બધા પણ કૃપા કરવા માટે ભગવાન મન અને વાણીની માસીમાં એ પ્રકારનું રૂપ લઈને આવે બિચારા. ત્રિવીર ગુણમય ભાવે એ વિસ્તરમિદમ જગત મોહિતમ ના બિજાનાથી મામેભ્ય પરમ જેમ. ભગવાન કે જુઓ તો ખરા, આ ત્રણ ગુણનો વેશ લઈને હું ધાર રાત પર પ્રગટ થયો, જેથી લોકો મને વ્યવહાર કરી શકે, પણ મને ઓળખતા જ નથી. તેથી કઈ રીતે આને ઓળખાણ કરાવી? અતદ્વ્યાવૃત્યાયમ. પછી શાસ્ત્રને એવી જાતનું જયારે અભિમાન હોય કે મેં ભગવાનને મારી વાણીથી ભગવાનનું વર્ણન કર્યું, વેદ પણ એ પ્રકારનું અભિમાન ના કરી શકે, એટલે બહુ સંકોચથી વેદ પણ ભગવાન નિરૂપણ કરે છે કે કદાચ એવું ના થઈ જાય, એવું દેખાવું ના થઈ જાય, એવો એક ભ્રમ ના જન્મે કોઈના મનમાં કે આ શાસ્ત્રના શબ્દો ભગવાનનું વર્ણન કરે છે. જે શું થઈ જાય? શબ્દ જો હું ધારું કે ગુલાબ એક શબ્દ બોલું, ગુલાબ, તો ગુલાબ શબ્દ છે આપણા મનમાં ગુલાબ નામના પદાર્થનું સ્ફુરણ કરાવે. એમ કહે કે આ શબ્દ ગુલાબે પદાર્થ ગુલાબને પ્રકાશિત કર્યો. શાસ્ત્રીય ભાષામાં કહીએ તો આ પદાર્થ ગુલાબ છે, એણે શબ્દ ગુલાબે પ્રકાશિત કર્યું. આપણા ચક્ષુ જે છે જેમાં રૂપને પ્રકાશિત કરે છે, આ કર્ણેન્દ્રિય છે શબ્દોને પ્રકાશિત કરે છે, તો આ શબ્દો છે એ અર્થને એટલે પદાર્થને પ્રકાશિત કરે છે. અર્થાત આ પદાર્થ છે શબ્દ વડે પ્રકાશિત થયો, આ પદાર્થને અન્ય કશા વડે પ્રકાશિત થયો, આ પદાર્થ સ્વયં પોતાની જાતને પ્રકાશિત કરતો ન હોવાને કારણે એને પ્રકાશિત કરવા માટે શબ્દની વગેરે જરૂર પડી. એવી રીતે ધારો કે પરમ બ્રહ્મને કે પરમાત્માનું પણ શબ્દો દ્વારા વર્ણન થાય તો ન થશે. શું ખબર છે? ભગવાન શબ્દ દ્વારા પ્રકાશિત થયો,
अन्य द्वारा प्रकाशित थो भगवान ने फूल जो हे घड़ा जो हे क्या प्रकाशित करो बीजे कोई स्वयं प्रकाश हे शब्दों वो प्रयोग करवानो जो प्रयत्न था है कि द्वारा भगवान प्रकाशित था है, तो महान अर्थ दे तो मोटी भूल थी जाए खोटे के मैं शब्दों प्रयोग ज ना करिए भगवान प्रकाशित ना करे तो बराबर नहीं विमाशन से कि आपने भगवान वर्णन करवा जाइए तो तमें वाली वर्णन करना कौन भगवान तो स्वयं प्रकाश से है कोई शब्दों कशु प्रकाशित ना करी सके कशु बोलो नहीं तो है तुम आटली अक्कल नहीं तो कोई कहे ना शास्त्र ने कहा कशु छेद नहीं तो शब्दों नहीं चकित अभिरत श्रुति व्यापी एट्ले श्रुति अर्थात शास्त्रों पर अत्यंत चकित थे ने थोड़ा संकोच थी थोड़ा भय थी नेते नेते आ नहीं एम कहीं प्रकाशित करे भगवान ने कोई दोष ना लागे कशो दोष ना लागे अंशता पर काम था तो स्वामी जी नथी नथी एम कहे तो केम भगवान नु ज्ञान केम छे धारो के आ फूल छे खुला हुआ कमा नथी हाथी नथी घोड़ो नथी फलाणो नथी तो कोई ज्ञान थाय गुलाब नु मारे हाथ में शू कहो घोड़ो नथी हाथी नथी बराबर छे छे खबर पड़े एवी रीते शास्त्र एम ज कहे के भगवान आ नथी आ नथी आ नथी तो खबर केवी रीते पड़े એવી ખબર એટલા માટે કે વાસ્તવમાં ભગવાન તમારો આત્મા છે સ્વયં પ્રકાશ છે એટલા જ માટે શબ્દો કે મનથી પ્રકાશિત કરવાની જરૂર નથી શાસ્ત્ર માટે આટલું જ કરવાનું છે કે પરમાત્મા વિશે જનિક પ્રકારના ખોટા ખ્યાલ સેવા રહ્યા કે તો એ તો કઈ સ્વર્ગમાં છે ક્યાંક બીજે છે ટૂંકમાં પરમાત્મા મારા કરતા ભિન્ન છે એ પ્રકારનો ભ્રમ મનમાં સેવાઈ રહ્યો હોય એ માત્ર ભ્રમ નિવૃત્ત કરવાની જરૂર છે ભગવાન તો સ્વયં પ્રકાશ છે મારો આત્મા છે માટે એને પ્રકાશિત કરવાની જરૂર પણ નથી એટલે કેવું સરસ એ થાય છે અધ્યારોપાપવાદ ન્યાયન અધ્યારોપવાદાભ્યાન માત્ર અપવાદ કહે છે અધ્યારોપ પણ શું કહે છે સ્તોત્રકાર અતદ્વ્યાવૃત્યાય ચકિતમ અભિદત્તે શ્રુતિરપી આ સ્તુતિ પણ માત્ર ભગવાન જે નથી એની વ્યાવૃત્તિ દ્વારા નિષેધ દ્વારા પણ બહુ અસરકાર રીતે આપણામાં જ્ઞાન વૃત્તિ જન્માવે છે કેવી જ્ઞાન હું બ્રહ્મ છું એટલે જ કેવું બધું આ તો બધું વેદાંતમાં આવે તત્વમસી એમ કે તું બ્રહ્મ છે એમ કે શું કે હું બ્રહ્મ હોઈ શકે હું ને બ્રહ્મ ક્યાં વાત છે હું તો અલ્પ છું બ્રહ્મ ને સર્વ તો પૂર્ણ હું ક્યાં બ્રહ્મ હોઈ શકું હું આપણું કઈ કહ્યું તું બ્રહ્મ છે એટલે માનવામાં આવે છે નહીં પણ તો શાસ્ત્ર કહે છે એટલે વાત સાચી આવી જાય તો કઈ તું બ્રહ્મ છે એમ કરીને મારામાંથી કશીક વસ્તુ નિષેધ કરવાનું મને પ્રેરણા કરે છે કે ઈશ્વર વિશે તારામાં જે ખ્યાલ છે એમાં સુધારો કરવાની જરૂર છે તારા વિશે તારા જે ખ્યાલ છે એમાં સુધારો કરવાની જરૂર છે ટૂંકમાં આપણા આપણા વિશે ને ઈશ્વર વિશેના જ્ઞાનમાં કંઈક કંઈક સાચું છે બધું ખોટું નથી તમે કેટલું ખોટું પણ છે એવું નથી કે હું મારી વાત જરાય જાણતો નથી એવું નથી આ જ્ઞાન નો અર્થ નહીં કે મને જરાય જ્ઞાન જ નથી હું જાણું છું કે હું ચૈતન્ય છું એ તો બધા જાણે છે એટલું તો બધા એટલું યશ તો આવી જાતના આપવો જ પડે ને ખાલી મૂર્ખ લોકો એમ કે હું જડ છું એવું કહેનારા છે દુનિયામાં જે લોકો એમ કે આત્મા શૂન્ય છે ક્ષણિક છે આત્મા દ્રવ્ય છે એ લોકો એવું કહેતા હોય છે તમને ખબર નથી કે લોકો શું કહે છે પણ જે હોય તો પણ બાકી આટલું તો આપણે જાણીએ છીએ કે હું ચૈતન્ય છું તો હું મારે શું હું ચૈતન્ય ખરો હું તો ખરો પણ કહો છું અલ્પ છું ભગવાન વિશે જાણું છું ભગવાન પણ ચૈતન્ય છે પૂર્ણ છે અનંત છે એના વિશે કેવો ખ્યાલ છે એ તો ક્યાંક દૂર છે આમ આપણને પોતાના વિશે ને ભગવાન વિશે બંને વિશે જ્ઞાન તો છે પરંતુ એ જ્ઞાનની અંદર કેટલોક સાચો અંશ છે ને કેટલોક ખોટો અંશ છે બધું આપણે ફેંકી દઈએ બધું જ્ઞાન ફેંકી દઈએ પણ બરોબર નથી બધું રાખી લઈએ બરોબર નથી ટૂંકમાં બંને જ્ઞાનમાંથી કશુંક છોડી દેવાની જરૂર છે અને કશુંક રાખવાની જરૂર છે બરાબર ને એને શું કહે ભાગ ત્યાગ લક્ષણ
થોડુંક રાખવાનું, થોડુંક છોડી દેવાનું. એટલે શાસ્ત્ર આપણે છોડાવે છે, નહીં તેને હું અલ્પ છું, તો અલ્પ નથી, બસ આટલો હું છોડી નાખ તારામાંથી. તું ચૈતન્ય છે, આત્મા છે, અલ્પ નથી. ભગવાન પૂર્ણ, તો પૂર્ણ ભગવાન છે, કઈ દૂર નથી, એટલું કઈ ના. તત્વમસી વાસ્તવમાં પરમાત્મા તારું સ્વરૂપ છે. એમ ટ્યુબલાઇટ કરાવે, વાહ શું વાત છે, વાત સાચી છે. આ રીતે બહુ કુશળતાથી શબ્દોનો પ્રયોગ કરીને શાસ્ત્ર આપણામાં જ્ઞાન જન્માવે છે. બહુ સંકોચ છે, એનું કોઈ અભિમાન નથી કરતું કે મેં જ્ઞાન જન્માવ્યું. કારણ કે ભગવાન તો સ્વયં પ્રકાશ હોવાને કારણે એને જન્માવાનો હોતો નથી, છતાં પણ એના વિશે જે ભ્રમ સેવાઈ રહ્યા છે એ ભ્રમ દૂર કરવા દ્વારા આપણામાં યથાર્થ જ્ઞાન જન્માવે છે. હવે બહુ સંકોચ છે, જરાક થોડાક ભય છે, પણ કુશળતાથી કે માં છે ને, માં બહુ કુશળ મેં છે. દુનિયામાં કુશળ કુશળ પ્રાણીઓ તો માં છે ખરેખર જોવા જેવું. એટલે સૌથી વધારે પ્રેમાળે ખરી, જોડે કુશળ પણ ખરી. કારણ કે બાળક સાથે કામ લેવામાં પ્રેમ પણ જોઈએ અને કુશળતા પણ જોઈએ. બાળક તો પ્રેમને પાત્ર છે, પણ જોડે જોડે બાળકમાં જાત જાતની વિચિત્રતા પણ હોય. બહુ જીત કરતો હોય, હટ કરતો હોય, ફલાણું કરતો, જાત જાત. એટલે એ બધાને કેમ પ્રેમ પણ કેવી રીતે કઠોર ના થવું, કેમ ક્રૂર ના બનવું, અને છતાંય પણ આ બધા એને પણ કુશળતા જોઈએ. નર્યો પ્રેમ પણ ના ચાલે, કારણ કે પછી બાળકો ખાઈ બધે, અને નરી કઠોરતા એ ના ચાલે, કારણ કે પછી બાળકનો વિકાસ જ ના થાય. એટલે બંને વસ્તુ જોઈએ, માં બંને જોઈએ. પ્રેમ તો હોય એમાં જોઈએ, એનો સવાલ હોય જ, પોતાનું છે. પણ જોડે જોડે કુશળતા પણ જોઈએ. સુચી માતા છે ને, એટલે કેવી કુશળતાથી કામ કરે છે, કેવી રીતે પોતાના સંતાનમાં આ જ્ઞાન જન્માવું. કહ્યું તે પ્રમાણે ભગવાન છે. જો ગયે વખતે વાત કરી કે નિર્ગુણ ને સગુણ, આ બધી આ બધું બબ્બેશો માનું, એક જ ભગવાન, ભગવાન સિવાય કદું છે જ નહીં. શાસ્ત્રને આટલું જ કહેવું છે, આ સગુણ નિર્ગુણ ને આ બધું તો એની પાસે એક જ હેતુ છે કે ભગવાન સિવાય કશું નથી. સ્વામી આ ગુલાબે ભગવાન તો કહા, ટેબલ ભગવાન તો કહા, આ ગ્લાસમાં ભગવાન તો કહા, ઝાડ પણ ભગવાન તો કહા, થાંભલો ભગવાન તો કહા, જે બધું ભગવાન જ છે. એ કેવી રીતે? એટલે એ કે ભગવાન જ બધા રૂપ લીધેલા છે, આ બધા વેશ લઈને ભગવાન જ પ્રગટ થયો છે. કહ્યું છે ને કે વેશ લઈને પ્રગટ થયો હોય ત્યારે આપણામાં એ વેશ પહેરનારને ઓળખવાની થોડી ક્ષમતા જોઈએ. એ ક્યારે થાય? આપણે વેશનો ત્યાગ કરીએ ત્યારે ઓળખી શકીએ ને. આખાનો ત્યાગ નહીં કરવાનો, માત્ર વેશનો ત્યાગ કરવાનો. અંદર પેલો છે એને જાણવાનો, પેલો ભાગ અને ત્યાગ, બરોબર ને? અભિનેતાનો ઓળખ માત્ર વેશનો ત્યાગ કરવાનો. તો આપણને શાસ્ત્ર કહેવા માંગે છે કે જે છે ભગવાન જ છે. જે છે ભગવાન હું ક્યારે હોય? જે આ બધા નામ રૂપ લે એ પણ ભગવાન હોય. તો તમે જ વિચાર કરો કે ભગવાન અનેક તો હોય ના શકે, ઈશ્વર તો એક જ હોય. કારણ કે જગતનું સર્જન કરનાર, નિયંત્રણ કરનાર એકથી વધારે હોય તો ઝઘડા થાય, ખરું કે નહીં? કોઈ પણ જગ્યાએ એકથી વધારે લોકો રાજ કરતા હોય કે એકથી વધારે સત્તા ચાલતી હોય, એકથી વધારે નિયંત્રણ ચાલતું હોય, તો દરેકના તુંડે તુંડે મતેર ભિન્ન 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 મૂતિ હોવાને કારણે બધી ગડબડ થાય. એક આમ કહે ને પેલું આમ કહે, પેલું પેલું કે મારે સર્જન કરવું છે, પેલું કે મારે લય કરવા છે, બધી મતિ જુદી હતી. એટલે ટૂંકમાં આ જગતની વ્યવસ્થા બરોબર ચાલે છે, એ બધા છે કે એક જ ઈશ્વર છે, બાકી ના ચાલે, બરોબર ને? ઈશ્વર તો એક જ છે. એક બાજુ આપ કહો ઈશ્વર એક છે અને બીજો તો અનંત છે. આ બધા તો એક કેવો, એક અનંત કેમ હોય? એનો અર્થ એ થયો કે એક છે એ અનંત રૂપે ભાસી રહ્યો, એવું જ થાય ને? અનંત પણ એ છે, એક હોય ને અનંત છે. કોઈ પ્રશ્ન કરે, એક પણ હોય અને અનંત પણ હોય, એક સાથે બની શકે? પરસ્પર વિરુદ્ધ છે. એક હોય તો અનેક ના હોય, અનેક હોય તો એક ના હોય. આ ભગવાન લખ્યો હોય એક પણ છે અને અનેક પણ છે. તો ક્યારે હોય? બે એક સાચું હોય અને બીજું ખોટું હોય તો જ થાય ને, બરોબર ને?
પેલો કરોડપતિ પણ હોય અને ભિખારી પણ હોય, એક સાથે કરોડપતિ પણ હોય અને ભિખારી પણ હોય, એવું ક્યારે બને? કરોડપતિ એ ભિખારી નો વેશ લીધો હોય ત્યારે. એનો અર્થ એ થયો કે કરોડપતિ સાચો છે, ભિખારી ખોટો છે. એક સત્ય છે, બીજું મિથ્યા છે, તો જ થાય ને. તો ભગવાન જો એક હોય તો એક સત્ય હોય તો અનેકતા મિથ્યા આવી જાય. આ વેશ છે એ સાચું નથી. એટલે જ કહ્યું કે ભાઈ એક જ વાસ્તવમાં નિર્ગુણ કે નિર્વિશેષ પરમાત્માએ આ બધા ગુણનો, વેશનો, નામનો, રૂપનો વેશ ધારણ કર્યો છે. આ રીતે શાસ્ત્ર આપણને બોધ આપવા માંગે છે કે જે કાંઈ છે, જ્યાં પણ છે અને જેવું પણ છે, એ માત્ર ભગવાન જ, બીજું કાંઈ છે નહીં. જેવું છે એવું નહીં કે ભાઈ આમ મારી મછી આમ કરું તો ભગવાન થાય અને આમ તો ભગવાન નથી. જેવું છે તો આ ઝાડ વાંકું ચૂકું હોય કે સીધું હોય, બોલો સંત હોય કે શેતાન હોય, જેવું છે તેવું ભગવાન છે. અઘરું છે એવું છે ને, એટલા માટે આપણું વેદાંત થોડું અઘરું એ રીતે છે. આપણી પાસે બહુ મોટી અપેક્ષા રાખે છે. જે ભગવાન પેલો સ્વર્ગમાં છે તો એ અનુકૂળ એટલા માટે કહે છે, અહીં તો આની ચિંતા નહીં કરવી આપણે, આ તો બધા જીવો છે એટલે પેલા એ ચિંતા કરવી. આ તો શું કહે છે, આ બધું ભગવાન છે ભાઈ, એ મોડો એટલા માટે ચિંતાનો વિષય થયો કે આ ભગવાન દેખાતો એ નથી, અને છતાં કે આ ભગવાન છે એનો અર્થ એ થયો કે આપણે આપણામાં કઈ મહાન પરિવર્તન લાવવો પડે તો ભગવાન દેખાય ને. એમ કરીને આપણામાં મહાન પરિવર્તન લાવવા માટે એક પડકાર આપે છે, કરો જુઓ તો ખરા કે તમને ચાલો બધી સારી સારી વસ્તુ ભગવાન દેખાય. એ છે એવા સાત્વિકા ભાવ રાજસા તામસાસ છે. માત્ર સાચી વસ્તુ ભગવાન છે એવું નહીં, રજોગુણી હોય, તમોગુણી હોય, દુર્યોધન હોય કે શિશુપાલ હોય કે દંતવક્ત હોય કે પૂતના હોય, જે હોય એ બધા ભગવાન છે. એ અઘરું છે એટલે બધાનો કોઈનો નાશ નથી થયો, ભગવાને કોઈનો કોઈને કોઈનો વધ નથી કર્યો, બધાનો ઉદ્ધાર કર્યો. એવું શાસ્ત્રમાં શું કહે, કારણ કે બધા એ જ છે. ટૂંકમાં આપણા હૃદયની કેટલી વિશાળતા હોવી જોઈએ, હૃદયમાં કેટલી સ્વચ્છતા હોવી જોઈએ, હૃદયમાં કેટલી નિષ્પક્ષતા હોવી જોઈએ, તો પછી આવા બધામાં ભગવાન દેખાય. સારા સારામાં તો દેખાય. તેથી આપણે એક જ ઈશ્વરને સર્વત્ર જોઈ શકીએ. યત પ્રવૃત્તિર્ભૂતાનામ યેન સર્વવિદમ તતમ, આ જગતની ઉત્પત્તિ અને પ્રવૃત્તિ જે પરમાત્મા બની છે, જે પરમાત્મા સર્વ અંતરાત્મા હોવાને કારણે સર્વત્ર વ્યાપ્ત છે, એવા પરમાત્માની સેવા પેલો તો બરાબર છે. સ્વર્ગમાં રહ્યો હોય કે લાલો રહ્યો હોય એની સેવા સારી જ છે, ના નથી. છેવટે સેવાની વ્યાપકતા કેટલી છે, હવે આપણે શરૂઆત ત્યાંથી કરીએ. છેવટે સેવા કેવી રીતે, ઈશધી ઈશ જીવ નહીં, જગત ઈશધી યુક્ત સેવનમ, આ સમગ્ર જગત ઈશ્વર છે એ પ્રકારની ભાવના બહુ મોટી વસ્તુ છે. આમ સરળ છે, બહુ મોટું છે. મોટું એટલા માટે કે આપણે બહુ મોટા થવાની જરૂર છે, એટલા જ માટે. આપણે જેવા છીએ તેવા રહીએ અને ભગવાન એવું તો ચાલે જ નહીં. આપણામાં સંપૂર્ણ પરિવર્તન ના આવે ત્યાં સુધી આ બને છે તો સારું છે. આપણામાં પરિવર્તન લાવે લાભ આપણને જ છે, એમાં એમ કરવાથી આપણે કંઈ કોના પર ઉપકાર નથી કરતા. એટલે જ આપણને કહે છે કે જેટલા પ્રમાણમાં આપણામાં પરિવર્તન આવ્યું એટલા પ્રમાણમાં જીવન સફળ થયું. પણ આ સગુણ નિર્ગુણની આ બધી કંઈ કોઈ કોઈ તકલીફ એટલા માટે નથી કે છે, એક જ છે. માત્ર ગુણવાળો જ છે એમ કહીએ તો પછી એ પણ બરાબર નથી, અને માત્ર ગુણ વગરનો કહીએ એ પણ બરાબર નથી. જે બધા ગુણોથી પર છે એને વાસ્તવમાં બધા ગુણોનો વેશ ધારણ કરતો છે. બંને જાણવા પડે તો જ આપણે ભગવાનને પૂરેપૂરો જાણ કહેવાય. એટલા માટે સાધિભૂતા જ દૈવમ માં સાધિ યજ્ઞ છે એ વિદુ. અધિભૂત, અધિદૈવ, અધિયજ્ઞ આ બધી ભગવાનની અભિવ્યક્તિ છે. અધિભૂત અર્થાત આ વ્યક્તિત્વમાં ભગવાન વ્યક્ત થયો છે. એટલે સ્વભાવ અધ્યાત્મ ઉચ્ચતે, આપણો સ્વભાવ છે અધ્યાત્મ વ્યક્તિ. અધિભૂત પંચભૂતના જગતમાં અધિદૈવ એ બધાનું સંચાલન કરનારા રૂપમાં ભગવાન વ્યક્ત થયા છે. બધી તો ઓળખવો પડે. એટલે
આ રીતે ભગવાન ને એમ કહેવાય જાણે કે બે સ્વરૂપ ના હોય, એક છે સગુણ અને બીજું છે નિર્ગુણ. સગુણ કેટલા ગુણ ધરાવનારો? અનંત ગુણ ધરાવનારો. અનંત નામ, અનંત રૂપ, અનંત ગુણ, અનેક અનંત કુશળતા, અનેક વિભૂતિ, અનેક ઐશ્વર્ય, અનેક પરાક્રમ ધરાવનારો પણ એ જ ભગવાન. નિજરો જોડે બધા પ્રકારના નામ રૂપ ગુણ બધાથી પર એ પણ ભગવાન. આ આનું નામ જ વેદાંત, આ જ વેદાંત છે. તો જ અદ્વિતીયતા સિદ્ધ થાય, બાકી ના થાય. તો કોઈ ઝઘડો જ નથી, ભગવાન સગુણ છે કે નિર્ગુણ છે. આપણે તો એટલું જે છે ભગવાન છે, તમારે જે કહો કહેવો કહેવો, જે છે ભગવાન છે. તો આટલા બધા રૂપમાં ભગવાન એનો અર્થ એ થયો કે ભગવાન રૂપ વગરનો થાય. તો આટલા રૂપ લે કેવી રીતે? એક જ જમીન હતા, ભિખારી બને, રાજા બને, પ્રધાન બને, એવું ક્યારે હોય? જયારે કશું ના હોય ત્યારે જ ને. બધામાં છે, બધાની પર છે ત્યારે જ ને. એક જ સોનું અનેક પ્રકાર અલંકારો નો વેશ, અલંકારો ક્યારે બને? એનામાં કોઈ જયારે ઘાટ ના હોય ત્યારે જ ને બધા ઘાટ લઈ શકે ને, એમને કેવી થાય? એટલે બધા રૂપ ધારણ કરનાર તો રૂપથી પર હોવા જ જોઈએ ને, બધા નામ ધારણ કરનાર નામથી પર હોવા જ જોઈએ. ક્યાં ઝઘડો રહ્યો પછી? અંતેથી કયા ભગવાનનું વર્ણન? બંને ભગવાનનું વર્ણન શાસ્ત્ર કરે છે. બંને વર્ણનમાં તકલીફ છે. ભગવાન જે ગુણ વાળો છે, નામ રૂપ વાળો છે, વિશેષતા વાળો છે, એનું વર્ણન કેવું થાય? સકસ્ય સ્તોતવ્ય કતિ વિધ ગુણ કસ્ય વિષય. સકસ્ય સ્તોતવ્ય, કોણની સ્તુતિ કરી શકે? તો બેમાં એકની સ્તુતિ કોણ કરી શકે? પરમાત્મા સગુણ હોય એટલે કે ગુણ વાળો હોય તો પણ કતિ વિધ ગુણ, ભગવાનને કેટલા ગુણ છે કોણ ગણી શકવાનું છે? હમણાં જ કહ્યું ને, ગમે તેવો મોટો જાણકાર હોય, વિદ્વાન હોય, કદાચ પૃથ્વીમાં કેટલા રજકણો છે જાણતો હોય એ ગણી શકે. કદાચ કોઈ પૃથ્વીમાં કેટલા રજકણ છે ગણી શકે, તો ભગવાનના કેટલા ગુણ છે કોઈ ગણી ના શકે. કતિ વિધે ગુણ, ટૂંકમાં શાસ્ત્ર પણ ભગવાનનું વર્ણન ના કરી શકે. અથત વ્યાવૃત્યા, એટલે કશી વ્યાવૃત્તિ કર્યા વગર. અતદ્વ્યાવૃત્યા, તદ વ્યાવૃત્તિ એટલે ભગવાનની વ્યાવૃત્તિ, ભગવાન નિષેધ. અતદ્વ્યા, ભગવાનનો કશાનો નિષેધ કર્યા વગર, ક્યાં તો બધાનો નિષેધ કરીને અથવા કશાનો નિષેધ કર્યા વગર. ટૂંકમાં જ્યારે શ્રુતિ ભગવાનના આ સગુણ કે સવિશેષ રૂપનું વર્ણન કરે ત્યારે એ બહુ ધ્યાન રાખવું પડે, કદી છૂટી ના જાય પાછું. જયારે ભગવાનના નિર્વેશનું વર્ણન કરે ધ્યાન વગર કશું અંદર આવી ના જાય, અને ભગવાનના સવિશેષ રૂપનું વર્ણન કરે ધ્યાન વગર કશું છૂટી ના જાય. હવે તમે કેટલું વર્ણન કરો કે છૂટી ના જાય, કો દાડો ભગવાનનું વર્ણન થાય જ ને, એટલા માટે કહે છે. એટલે ભગવાન શું કે? એટલે શ્રુતિ શું કે? સર્વકર્મ સર્વકામ. ઓ, સર્વ શબ્દનો પ્રયોગ કરે. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, જે છે બધું બ્રહ્મ છે. લો, એટલે શું પણ જે છે બધું બ્રહ્મ છે. ટૂંકમાં કશું છૂટી ના જાય, કારણ કે સંકોચ સહિત, ભય સહિત એ સગુણનું વર્ણન કરે ત્યારે પણ સંકોચ કે ભય સહિત. એટલા માટે કે અન્યાય ના થઈ જાય, કે ભગવાનમાં 500 ગુણો છે કે 5000, એવું ધારો કે એક સંખ્યા કહે કે ભગવાનમાં 25000 ગુણો છે, તો એ શું? તો એ પૂરતા છૂટી જાય. ટૂંકમાં સગુણ પરમાત્માના નિર્ગુણમાં પણ શાસ્ત્રને સંકોચ છે, ભય છે કે કંઈ છૂટી ના જાય. નિર્ગુણ કે નિર્વિશેષ પરમાત્માના નિર્ગુણ ભય છે કે અંદર કશુંક આવી ના જાય, ક્યાંક શબ્દો વડે ભગવાન પ્રકાશિત થયો એવું એવી જાતનો એવું ના થઈ જાય. એટલે અતદ્વ્યા, કેટલી કુશળતાથી આ સ્તોત્રમાં કહ્યું છે ને, અતદ્વ્યાવૃત્યાયમ, એ શબ્દના જ અર્થ થયા. અતદ્વ્યાવૃત્યા, એને એવી કુશળતાથી આ લખ્યું કે એમાં ભગવાનના બંને રૂપનું જે રીતે શાસ્ત્ર નિરૂપણ કરે છે એનું વર્ણન થયું. અતદ એટલે જે તત કે બ્રહ્મ નથી એના નિષેધ વડે નિર્વિશેષમાં, અને તદ વ્યાવૃત્યા, તદ એટલે ભગવાનની વ્યાવૃત્તિ ન થાય એ રીતે સગુણ રૂપમાં.
अतएव स तादृश सगुणो निर्गुणस्य महिमा कस्य स्तोतव्यः। ठीक मां ते थी आओ जो भगवान महिमा छे इनकी स्तुति कौन करी सके। भगवान अनंत महिमा छे कि बधा महिमा थी पर छे। अब बने रीत ये पर महिमा छे बधा प्रकार महिमा थी पर हो ये पर महिमा छे अनंत महिमा नो ये पर महिमा छे तो महिमा नु वर्णन कौन करी सके। न केना भी स्तुतुम शक्य है इत्यर्थ है। कोई बड़े पान जो अच्छा तीजा पाना तो तुम्हारे पान जीव से पास पेली चाप न केना भी स्तुतुम शक्य है इत्यर्थ है। टुकमा कोई बड़े भगवान की स्तुति सही जना सके। अरे वेद बड़े पर ना थी सके शास्त्र पर ना थी सके चौथा पाना पास हाँ पांचवा पाना बारह पास तीजी पंक्ति में न केना भी स्तोतुम शक्य है। सगुणस्य सगुणस्य स्तोतव्यत्व भाव हेतु है पांचवा पाना पर तीजी पंक्ति में कि भाई सगुण परमात्मा से इन्हें स्तुति ना थी सके एनु कारण कति विध गुण कति विधा अनेक प्रकार गुण भगवान के गुण से इतला गुण से अनंतत्वाद न स्तुत्य भगवान अनंत गुण होने कारण इन सगुण जो रूप से एना पर कोई निरूपण इन पर कोई वर्णन ना कर सके। भगवान की स्तुति करे इस स्तुति द्वारा भगवान ने खरे न्याय करव हो तो भगवान जो से वर्णन करव जो तो खरे न्याय थे ना। सकस्य स्तोतव्य है भगवान अनंत गुण होने कारण कोई अनुवर्णन कर सके ना कोई कर सके न कस्या भी विषय है तो निर्गुण वर्णन थी सके नहीं। निर्गुण से स्तोतव्यत्व भाव हेतु निर्गुण से कि निर्विशेष से इन्हें स्तुति ना था क्या कस्य विषय है पोते पास जवाब है पोते कारण क्या है। सकस्य स्तोतव्य है कोई नहीं स्तुति करी सके केम ना करी सके कति विध गुण है ये सगुण से स्तुति कौन करी सके कितना गुण है अनंत है ना गुण है चलो सारे दिन निर्गुण से स्तुति करी सके नहीं नहीं कस्य विषय इन्हें कोई विषय कोई करी ना सके ना। उपमान निर्गुण के निर्विशेष परमात्मा अपनी वाणी के मन में विषय ना बनी सके इन्हें वर्णन क्या थी सके केम न कस्या भी विषय है निर्धर्मकत्वा कोई प्रकार ना धर्म विशेषता गुण है ना मच्छेद नहीं कहीं वर्णन करो में कसूत तो हो जाए जो कोई वस्तु मां के व्यक्ति मां कसिक पर विशेषता है तो वर्णन कर सके आपने शब्दों का प्रयोग क्या कर सके आ गुलाब होए घड़ो होए वस्त्र होए कसी वस्तु वर्णन क्या कर सके। एक तो है ना मां जाति जन्म थयो होय अंते थिया गुलाब जाति छे घड़ो जाति छे आ मांस जाति छे गाय जाति यू कशु खोद वरण था इन अब कोई गुण होय सुगंधिदार छे लाल छे वगैरह तो वरण था एक क्रिया कशु करतु होय रसोई हो छे ड्राइवर छे पाठक छे पाठ यू कई मांस के कर्म काम करतो वरण था कि भाई अपना मुख्यमंत्री छे प्रधानमंत्री छे फलाना छे तो वरण था अथवा भणेला छे गणेला छे एम वर्णन थाय गुण धरावतो नाम फलाणु फलाणु तो वर्णन थाय अहींया जन्म थयेलो आ जातिना छे तो वर्णन थाय आमना शाळा छे बनेवी छे पिता छे पुत्र छे मित्र छे तो वर्णन थाय आम जाति क्रिया गुण संबंध कशा प्रकारनी विशेषता तो पकड़िए ना आपणे एने शब्द द्वारा के मन द्वारा पकड़वो होय तो कंई पूछू कंई खाऊ जोईए पकड़ाया नहीं। एक आ तो मैंने अन्न में याद आया है संबंधित छता याद आया मैंने पकड़ा नहीं। एक टेफ्लॉन नाम पदार्थ आया टेफ्लॉन एकदम एट्लो बधो सुवाड़ो हो चिका एवं केम पकड़िए आम हाथ में सड़की जाए जम घनी पेलू हो तेरवाड़ा हाथों आम क्यों कहीं हाथ में आए नहीं
पेलो टेफ्लॉन पदार्थ जो है आम छटकी जाए, आत्मा रहे नहीं। तो अमेरिका ने अंदर एक बहुत मोटो गुंडो हतो, એને અહીંયા પણ માફિયા કહેવાય, માફિયા માફિયા એટલે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ના વ્યવસ્થિત જે બધા શું કહેવાય આ બધા, હા આતંકવાદ નહીં, આ બધા ગુનેગારોના બધાનો નેતા ડોન, તો અંગ્રેજી શબ્દ હું ગુજરાતી શબ્દ તો અંગ્રેજી કહે ડોન, બરાબર બધા ડોન ને ક્યાં ને ક્યાં પણ એવો ડોન હતો, એ તો ન્યુયોર્ક શહેરમાં હતો, ન્યુયોર્ક શહેર ની પોલીસ એ પણ પકડી જ ના છે, છટકી જાય, પકડે અને કોર્ટમાં લઈ જાય, પણ કોઈ દાડો એની સામે કોઈ કેસ પુરવાર થાય જ નહીં, તો ટેફલોન ગોટી એવું કહે, ટેફલોન પોલીસો પકડીને છટકી જ જાય, પકડવાનું કઈક જોયે ને એની સામે કેસ પુરવાર કરવા માટે કશું તો જોયે ને, કઈક પુરવાર કરવું પડે ને, કારણ આમ પર્યું કશું પકડાય ને, તેમ ભગવાન આ તો જુદો દ્રષ્ટાંત, આ કઈ દ્રષ્ટાંત નથી, ઉલટો દ્રષ્ટાંત, વ્યતિરેક દ્રષ્ટાંત, ઉલટું દ્રષ્ટાંત, વ્યતિરેક તો નહીં પણ ઘણી લોકો દ્રષ્ટાંત આપતા ના હોય તો બહુ વિચિત્ર બહુ કરી નાખે છે. એક વાર એવું સરસ પેલો બરફ સ્નો પડતો હતો, એવા સરસ સ્નો હોય બરફ એટલે એની ફ્લેક્સ એવી આમ સરસ બહુ સુંદર લાગે, પેલો કે જો કેવા જીવડા પડી રહ્યા છે, સરખાવા માટે મારે તો કઈ હોવું જોઈએ ને, એટલે આટલું તારામાં અક્કલ ચાલે, આવી આવી સુંદર વસ્તુ છે હું તને યાદ આવશે, એટલે આવું મને યાદ ના હોય છે ભગવાનની વાત કરીએ ત્યાં ખરેખર, પણ પકડાતું નથી, ભગવાન પકડાતો નથી, કારણ કે નિર્ધર્મકત્વ કોઈ પ્રકારનો ધર્મ નથી, એની જાતિ નથી, ક્રિયા નથી, કશું કરતો નથી, એટલે તસ્ય કર્તારમ ઇમાં વિદ્ધ કર્તારમ અવ્યયમ. એક બાજુ ભગવાન કે જગતનું સર્જન કરનાર હું છું, એમ વર્ણન કરે ત્યારે કે ભાઈ હું તો કઈ સર્જન નથી કરતો, કરતો હોય તો વર્ણન થાય ક્રિયા છે, કોઈ સંબંધિત હોય મારો પુત્ર હોય મારો ફલાણ એ કશું નથી કે સંબંધિત નથી, જન્ય હોય કે જાતિનો તો વર્ણન થાય એ પણ નથી, જાતિ નથી, ક્રિયા નથી, ગુણ નથી, કોઈ ગુણ ધરાવતો નથી, એને મોટો ના કહેવાય, નાનો ના કહેવાય, મહાન પણ કશું કહેવાય જ નહીં, માટે સકસ્યસ્તો તવ્ય હે નિર્ગુણ ગંધ વિશેષ પરમાત્માની સુધી કોણ કરી શકે, કશ્ય વિષય એનું કોણ વિષયકરણ કરી શકે, એ મનનો કે વાણનો વિષય હોય અથવા તો શબ્દોથી વર્ણન કરવા માટે કોઈ પ્રકારની વિશેષતા ધરાવતો હોય તો વર્ણન થાય, અંતેથી કોઈ રીતે આ ભગવાનની સ્તુતિ થઈ શકે, ટૂંકમાં સ્તુતિ કરીએ પણ કોઈ રીતે ન્યાય આપી શકે એમ છે નહીં. અતીત પંથાનમ તચ મહિમાવાન મનસયોહો, ભગવાન આપનો મહિમા તો વાણીને મનની પહોંચતી બહાર છે, એટલા માટે સ્તુતિ પણ આપનો વર્ણન કરે ક્યારે ક્યાં તો આપ જે નશીનો નિષેધ કરવા દ્વારા અથવા તો બધી વસ્તુનો સમાવેશ કરવા દ્વારા જ આપનું વર્ણન કરી શકે, બીજું કોઈ એમ કરતા કરતા પણ બહુ સંકોચ થાય છે શ્રુતિને કે ક્યાંક અન્યાય ના થઈ જાય. સકસ્ય કારણ કે સકસ્ય સ્તોતવ્ય, કોણ એ સ્તુતિ કરી શકે, એની સ્તુતિ કરવાની યોગ્યતા કોઈનામાં નથી, કારણ કે એ સ્તુતિની મર્યાદા પર છે, જે સગુણ પરમાત્મા છે ગુણવાળો એ તો અનંત હોવાને કારણે, નિર્ગુણ પરમાત્મા છે બધા ગુણ ઉપર હોવાને કારણે કોઈ રીતે એ કશાની પકડમાં કોઈ મર્યાદામાં આવી જ ના શકે. સગુણ નેત્વે બી અનંતત્વાત, આ સગુણ પરમાત્મા જાણી શકાય કારણ કે આપણી ઇન્દ્રિયોનો વિષય છે એ ભગવાન જ છે, પણ અનંત છે માટે પણ આપણા મનની મર્યાદા ના આવે. નિર્ગુણસ્તુ એકોપી જ્ઞેત પ્રભાવાત, નિર્ગુણ એક છે પરંતુ એ જ્ઞાન વિષય ના બની શકે, અંતેથી ન સ્તુત્ય, ટૂંકું ભગવાન સ્તુત્ય એટલે કે સ્તુતિ યોગ્ય છે જ નહીં. સારું ત્યારે તમે શું કરો, આપણે પૂછીએ ને તો એક બાજુ કહો છો કે હું ભગવાનની સ્તુતિ કરવા તત્પર થઉં છું, મયા પેશ સ્તોત્રે હર નિરપવાદ પરિકર, પહેલા શ્લોકમાં જ કહેવામાં આવ્યું કે ભગવાન
जो महाराज जेवा अल्प बुद्धि नी स्तुति आपना गुणों नु वर्णन करण पर्याप्त ना हो तो भले शु ब्रह्मा जी नी स्तुति में पर्याप्त तो नहीं, तो कोई आपना गुण पार पामी शके नहीं। टूंकमा जिक स्तुति करे ये वास्तव में आपनी वास्तविकता अधू टूंकी पड़वानी छे। जो ब्रह्मा जी नी स्तुति टूंकी पड़वानी हो अने मारी टूंकी पड़न तो उसी काम स्तुति ना करो। મારે હે ભગવાન આ સ્તુતિ કરવાનો મારો પ્રયત્ન છે એ કોઈ રીતે અપરાધ ને યોગ્ય નિંદા ને યોગ્ય દોષ પાત્ર ન ઠરાવવું જોઈએ। તમે સ્તુતિ કરો પણ તમે જ કહો છો કે સ્તુતિ થઈ શકે એમ નથી તો શું કરશો હવે। તરી સ્વમદ પરિણામ અવધિ ગૃહિત પૂર્વોક્ત વિરુદ્ધે જો એક બાજુ આપ કહી રહ્યા છો કે નિર્ગુણ કે સગુણ કશાયની સ્તુતિ ના કરી કોઈ સ્તુતિ પહોંચની બહાર છે તો આપે જ પહેલા શ્લોકમાં કહું કે ભાઈ મારી આ સ્તુતિનો પ્રયત્ન છે એ નિંદે ન ગણાવવો જોઈએ તો આપ શું સ્તુતિ કરવાના છો હવે આપ કોની સ્તુતિ કરશો એ પાછી કુશળતા આવે એટલે છેલ્લી પંક્તિમાં પદે ત્વરવાચીને પતતિને મન કશ્ય ન વચ અર્વાચીને પદે કશ્ય મન કશ્ય વચ ન પતતી। આ ત્રણ બે સિવાય બધું ત્રીજું રૂપ છે ભગવાન જો જે અર્વાચીને નવીને ભક્તાનુગ્રહાર્થમ લીલયા ગૃહીતે પોતાના ભક્તો પર અનુગ્રહ કરવા માટે ભગવાને અનેક બધા લીલા વિગ્રહ ધારણ કરેલા છે। જે ભગવાન નારાયણ પણ પોતાના ભક્તો પર અનુગ્રહ કરવા માટે લીલા વિગ્રહ ધારણ કરે લીલા માનુષમ શ્રી કૃષ્ણ રૂપમાં શ્રી રામના રૂપમાં એવી ધારણ કરે એ સિવાય અનેક બધા રૂપ ધારણ કરે ભગવાન છે માટે પોતાના ભક્તો પર અનુગ્રહ નરસિંહ બની જાય વામન બની જાય પરશુરામ બની જાય ભક્તો પર અનુગ્રહ કરવા માટે। ભક્તો એવા જાત જાતના હોય કે અનુગ્રહ કરવા ભગવાને જાત જાતનું કરવું પડે ભાઈ ભક્તોને સંતોષ હોય કે સરળ વસ્તુ ઓછી છે ભક્તો પર જેટલા બધા ભક્તોની મતી જુદી હોય પાસે એ બધા પણ અનુગ્રહ કરો ભગવાને કેટલું કરવું પડે એટલે મત્સ્ય કુર્ભ કેટલા રૂપ લેવા પડે માછલી બનવું પડે કાસવે બનવું પડે બરાબર બનવું પડે બધું બધું ભગવાન કે હું બનીશ મારા ભક્તને ખુશ કરવા માટે એમને અનુગ્રહ કરો બધું જ કરીશ બોલો એને કોઈ પ્રકારનો સંકોચ નથી કોઈ પ્રકારનો એનામાં આળસ નથી કોઈ પ્રકારનો પ્રમાદ નથી તૈયાર થાંભલામાં દાંત લગાવ્યો તો નીકળી ગયો થાંભલામાં લાત મારી તો પણ નીકળી ગયો તરત નીકળી ગયો નૃસિંહના રૂપની અંદર ક્યાંય આળસ નથી પ્રમાદ નથી ઉપેક્ષા નથી અને જે સમયે જ્યારે જેની જરૂર હોય એ સમયે ત્યારે તે સંભવામી યુગે યુગે એટલે કે જ્યારે જ્યારે મારી જરૂર પડશે ત્યારે ત્યારે મારી માયાનો આધાર લઈને તે પ્રકારનો વિગ્રહ ધારણ કરીશ। આ તો જાણે ભગવાન નારાયણની વાત થઈ તો શિવજીએ પણ અનેક બધા અવતારો લીધેલા છે પદે ત્વરવાચીને ભક્તાનુગ્રહાર્થમ લીલયા ગૃહીતે પોતાના ભક્તો પર અનુગ્રહ કરવા માટે જે લીલા વિગ્રહ ભગવાને ધારણ કર્યા હોય વૃષભ પિનાક પાર્વત્યાદિ વિશિષ્ટ ભગવાન વૃષભ વાહનારૂઢ વૃષભ વાહન પર આરૂઢ થઈને આવે ભક્તો માટે પિનાક પાણી પિનાક ધારણ કરીને આવે ભક્તોનું રક્ષણ કરવા માટે દુષ્ટો નાશ કરવા માટે પાર્વત્યાદિ વિશિષ્ટ પાર્વતી વગેરે અર્ધનારીશ્વર આ બધા રૂપ ભગવાન ધારણ છે ને માટે કર્યા લીલા રૂપ લીલા વગેરે છે પોતાના ભક્તો પર અનુગ્રહ કરવા માટે બસ આ મન વાણી અંદર છે પેલું નહીં ને પેલું પણ નહીં પણ આ જે છે તો વિશિષ્ટ રૂપે કશ્ય વિદુષ મનોન પદ્ધતિ ના વિશદી ભગવાનના આવા ઉત્કૃષ્ટ રૂપને જોઈને કયા વિદ્વાનનું કયા ભક્તનું મન જે છે એ મન એમાં આસક્ત ના થઈ જાય તો કે સ્તોત્ર તો આપણે ના કરી શકીએ એનો વિદ્વાન જો એટલે વિદુષ હે નરો વિદ્વાન ભક્ત એવું છે ને કે ભગવાનનું વર્ણન કરવા માટે સ્તોત્રમાં ભક્તિ જોઈએ અને વિદ્વત્ત કવિત્વ પણ જોઈએ એ સંત કવિ માત્ર સંતો એટલું પૂરતું નથી અને કવિઓ એટલું પૂરતું નથી સંત કવિ પદે ત્વરવાચીને પતતિ ન મન કશ્ય ન વચ ભગવાન આપના અત્યંત આકર્ષક
अब लीला विग्रह जैसे मनोहर भक्त ना मनोहरण करना रहा से एमा क्या भक्त नु मन एम आगे प्रविष्ट ना थाय। जो मन अंदर भगवान माटे भक्ति भाव जन्मियो प्रेम जन्मियो ए प्रकार ने भक्त नो उद्रेक मन में तरत वाणी द्वारा व्यक्त थाय न बचे तो कोई वाणी आपना विषय प्रवृत्त नहीं रहता से अपितु सर्वस्यापि मनः वचस्य विशति इत्यर्थः। ટૂંકમાં જે કોઈ ભક્તો બધા ભક્તો છે, તમે જુઓ ને આપણા ગુજરાતીમાં બધી ભાષામાં ગુજરાતીમાં પણ કેટલા બધા ભજનો ને આપણે બધા સાંભળીએ ભગવાન શિવજીના, પણ તો આપણા આશ્ચર્યચકિત થઈ જાય બધા લોકો, બધા જ ભક્તો ભગવાન લીલા વિગ્રહ છે એનું સુંદર સુંદર વર્ણન કરે કે એમનો બી પંચમુખ હોય, ત્રણ નેત્ર હોય, દસ હાથ હોય, જટા હોય, ગંગાજી આવતા હોય, કપાળમાંથી અગ્નિદેવતા આવતા હોય, ડમરું પિણાક પાણી નૃત્ય કરતા હોય, ભગવાનના બધા રૂપ જેને ભક્તોમાં પ્રેરણા જન્મે અને પોતાની ભાષામાં એનું વર્ણન કરે, કોણ ના કરે, બધા જ કરવાના છે। અંતેથી પછી બ્રહ્માજી વર્ણન કરે કે હું વર્ણન કરું સરખું છે, બ્રહ્માજીએ પણ નિર્ગુણ કે સગુણ કે સ્વનું વર્ણન ના કરે એ પણ આવું જ વર્ણન કરે, એનું પણ કરું। અને આ રીતે સ્તુતિમાં જેવા જઈએ તો બ્રહ્માજી જેવા સર્વજ્ઞ હોય કે મારા જેવા અલ્પજ્ઞ હોય બંને સરખા જ છે। પહેલા સરખામણી કઈ ગઈ એની સ્તુતિ ટૂંકી છે અને મારી ટૂંકી છે એ પ્રમાણે સરખા છે। અને બીજું એ પણ નિર્ગુણ સગુણ કે સ્વનું નિરૂપણ ના કરી શકે, એમણે પણ છેવટે સ્તુતિ કરવા માટે આ ભગવાનના લીલા વિગ્રહ જે છે એનો જ આધાર લેવો પડે, એનો પણ આધાર લઉં છું માટે ભગવાન આ બ્રહ્માજીની સ્તુતિ અને મારી સ્તુતિ ખરેખર સરખી ગણાવી જોઈએ એ રીતે। અંદરથી એમની સ્તુતિને આપ સ્વીકાર કરતા હો તો મારી સ્તુતિને સ્વીકાર કરવો જોઈએ એમ કરે ને, ન પૂર્વાપર વિરોધ હે। આ રીતે પહેલા જે શ્લોકમાં કહ્યું અત્યારે કઈ કશો વિરોધ નથી। આ રીતે પણ આ સ્તોત્રકારે પોતાની મહાન કુશળ ભગવાનનું મહાત્મ્ય ગાવાની કેવી કુશળ રીત છે ને, કે કોઈને સ્તુતિ ના કરી શકે એમ કહીને ભગવાનના રૂપનું નિરૂપણ કર્યું, ભગવાનના સ્વરૂપનું એનું મહાત્મ્ય પણ ગાયું અને જો જડે પોતાની સ્તુતિ કરવાની યોગ્યતા પણ એમણે વ્યક્ત કરી હતી। આ રીતે સ્તોત્રની ભૂમિકા રચે છે, ભૂમિકા દ્વારા સ્તુતિ કરે છે, તો કેમ સ્તુતિ થવી જોઈએ અને હું કરું એ કેમ યોગ્ય છે એ દ્વારા ભગવાનની પણ સ્તુતિ કરી રહ્યા છે। ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે। ઓમ શાંતિ શાંતિ શાંતિ। શંકરં શંકરાચાર્યં કેશવં બાલરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ। ઈશ્વરો ગુરુરાજ્ઞે મૂર્તિભેદવિભાગિને વ્યોમવ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ। ઓમ શાંતિ શાંતિ શાંતિ। હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ। હરિઃ ઓમ।